नेचर एंटरटेनमेंट। दोस्तों तमे तमारी जिंदगी में सरेराश 25 वर्ष सुधी सुवो छो अने तमारा शरीर ने एटलू सुवु पण जोईए, कारण के रेस्ट एटले के आराम तमारा शरीर माटे सौथी जरूरी वस्तु छे। सारी ऊंघना घणा फायदा छे। तमारू मगज वधु सारी रीते कार्य करे छे। सारी ऊंघना कारणे आखो दिवस तमारी ऊर्जा हमेशा जळवाई रहे छे, जेना लीधे तमे तमारा व्यवसायनुं काम अने जो तमे विद्यार्थी छो तो अभ्यास सारी रीते करी शको छो। जो तमे सारी ऊंघ लो छो तो तमारी शारीरिक अने मानसिक तंदुरस्ती हमेशा जळवाई रहे छे। वैज्ञानिकोए केटलाय रिसर्चमां ए साबित कर्युं छे के जे लोको सारी ऊंघ ले छे ते लोकोनुं आयुष्य बीजा लोको करता वधारे होय छे। हुं एवुं नथी कहेतो કે જે લોકો વધારે સમય સુધી સુવે છે તે લોકો વધારે સમય સુધી જીવે છે, કારણ કે તમે કેટલું સુવો છો તે મહત્વનું નથી, પરંતુ તેનાથી વધારે મહત્વનું એ છે કે તમારી ઊંઘની ગુણવત્તા કેવી છે, મતલબ તમે કેટલી ગાઢ ઊંઘમાં સુવો છો તે ઊંઘની ગાઢતા ઊંઘની લંબાઈ કરતાં વધારે જરૂરી છે। તમે એ તો જરૂર સાંભળ્યું હશે કે દુનિયામાં મોટાભાગના જીનિયસીસ જે લોકોએ મોટી મોટી શોધો કરી છે તે ખૂબ જ ઓછું સૂતા હતા। 12 કલાકની અવ્યવસ્થિત ઊંઘ એ 4 કલાકની ગાઢ ઊંઘ સમાન છે। તમારી ઊંઘ કેટલી ગાઢ છે તે હકીકતમાં તમારા સુવાની રીત, મતલબ કે તમે કેવી રીતે સુવો છો તેના ઉપર આધાર રાખે છે। જેમ કે જો તમે પેટ ભરીને જમ્યા પછી આવી રીતે સોફા પર સૂઈ જાવ છો તો તમે ઈચ્છવા છતાં ગાઢ નિંદ્રા નહીં લઈ શકો, કેમ કે આ સ્થિતિમાં ખાવાનું સારી રીતે નથી પચતું, અને જો ખાવાનું સારી રીતે પાચન નહીં થાય તો તે તમારી ઊંઘને અસર કરશે। કોઈ પણ અસ્તવ્યસ્ત રીતે તમે 12 કલાક પણ સૂઈ શકો છો, પરંતુ તે ઊંઘ ગાઢ નહીં હોય। સારી રીતે સુવો છો તો તમને ગાઢ ઊંઘ આવશે, અને તેના લીધે જ્યારે તમે સવારે જાગો છો તો તમને એકદમ તાજગીનો અનુભવ થશે અને તમે પૂરી રીતે એનર્જીથી એટલે કે ઊર્જાથી સંપન્ન છો। તમે કેવી રીતે સુવો છો તે તમારા શરીરના સ્વાસ્થ્યને પણ અસર કરે છે। સુવાની કેટલીક રીતો છે: ફ્રન્ટ સાઈડની રીતે સુવું, બેક સાઈડવાળી રીતે સુવું, રાઈટ સાઈડ એટલે કે જમણી બાજુ સુવું અને લેફ્ટ એટલે કે ડાબી બાજુ સુવું, અને આ બધી સ્થિતિ તમારા સ્વાસ્થ્ય ઉપર પ્રભાવ પાડે છે। રાઈટ એટલે કે જમણી બાજુ સુવું કે પછી ફ્રન્ટ સાઈડ સુવું એ સુવાની કોમન સ્થિતિ છે, એવી રીતે મોટાભાગના લોકો સુવે છે। તમે પણ એવી રીતે સુતા હશો, પણ કદાચ તમને ખબર નહીં હોય કે આ સુવાની ખોટી રીત છે। આ બધી પોઝિશનમાં લેફ્ટ એટલે કે ડાબી બાજુ સુવું તમારા શરીર માટે સૌથી યોગ્ય હોય છે। તમારા શરીરમાં એક પૂરેપૂરી સિસ્ટમ ગોઠવાયેલ હોય છે જે તમારા શરીરમાંથી ટોક્સિન્સ એટલે કે વિષેલા પદાર્થો અને બેકાર પદાર્થોને તમારા શરીરમાંથી બહાર કાઢી નાખે છે। આયુર્વેદ એવું કહે છે કે જ્યારે તમે તમારી ડાબી બાજુ સુવો છો ત્યારે તમારું શરીર વિષેલા પદાર્થોની સારી રીતે ફિલ્ટર કરી શકે છે અને તેને બહાર કાઢે છે। આવું એટલા માટે કારણ કે તમારા શરીરની ડાબી બાજુની ફિલ્ટર સિસ્ટમ છે તે તમારી જમણી બાજુની ફિલ્ટર સિસ્ટમ કરતાં મજબૂત છે, એટલા માટે જ્યારે તમે ડાબી બાજુ સુવો છો ત્યારે તમારી મજબૂત ફિલ્ટર સિસ્ટમ કામ કરે છે, અને જો તમે જમણી બાજુ સુવો છો ત્યારે તમારી આ સિસ્ટમ વધારે પાવરથી કામ નથી કરી શકતી। પણ જ્યારે તમારી ડાબી બાજુ સુવો છો ત્યારે તમારી ડોમિનેટ લિમ્ફેટિક સિસ્ટમ એટલે કે મજબૂત ફિલ્ટર સિસ્ટમ ઓન થઈ જાય છે અને તમારા શરીરમાંથી ખૂબ જ સારી રીતે વિષેલા પદાર્થોને ફિલ્ટર કરી નાખે છે। ડાયજેશન એટલે કે પાચનની બાબતમાં પણ જમણી બાજુ સુવા કરતાં ડાબી બાજુ સુવું ફાયદાકારક સાબિત થાય છે, અને તેનું કારણ છે આપણી પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ। પેટમાં તમારો ખોરાક જે જાય છે તે તમારી ડાબી બાજુએ રહે છે। ડાબી બાજુ રહેતો હોવાથી તમારે ડાબી બાજુ સુવું જોઈએ। ડાબી બાજુ સુવાથી તમારું જઠર અને યકૃત બંને નેચરલી યોગ્ય સ્થિતિમાં રહે છે અને સારી રીતે કાર્ય કરે છે। ડાબી બાજુ સુવાથી તમે ખાધેલ ખોરાક તમારા જઠર અને બાકીના અંગોમાં યોગ્ય રીતે આગળ વધે છે અને સારી રીતે પાચન થઈ શકે છે। ખાધા પછી તમારા શરીરમાં કેટલાય પ્રકારના એન્ઝાઇમ્સ નીકળે છે જે ખોરાકને પચાવવામાં મદદ કરે છે। ડાબી બાજુ સુવાથી આ જ એન્ઝાઇમ વધારે સારી રીતે નીકળે છે અને તમારો ખોરાક ધીમે ધીમે પચે છે, અને તેવી જ રીતે જો તમે જમણી બાજુ સુવો છો તો ખોરાક જલ્દીથી પચી જાય છે, જે સારી વાત નથી। આ ઇમેજમાં તમે જોઈ શકો છો કે જ્યારે તમે ડાબી બાજુ સુવો છો ત્યારે જે પાચક રસ નીકળે છે જે તમારો ખોરાક પચાવે છે તે બિલકુલ યોગ્ય પોઝિશનમાં છે, અને ઉપર જે જમણી બાજુ સુતેલ છે તેમાં પાચક રસ ઉલટી બાજુ ચાલ્યો ગયો છે, જેના લીધે ખોરાક યોગ્ય રીતે નથી પચતો। તેમજ ડાબી બાજુ સુવાથી તમારું હૃદય પણ સારી રીતે કાર્ય કરે છે, પરંતુ જમણી બાજુ સુવાથી તમારા હૃદયને વધારે જોર લગાવવો પડે છે। તમે એક નોટિસ કરજો કે તમારે સુવાની એક સ્ટાઇલ પણ હોય છે। સૌથી કોમન સ્ટાઇલ છે ફિડલ પોઝિશન સ્લીપિંગ। દુનિયાના લગભગ 40% લોકો આવી રીતે સુવે છે અને આ તેમની ફેવરિટ સ્ટાઇલ છે। તમે પણ ક્યારેક આવી રીતે સુતા હશો, કેટલું આરામદાયક હોય છે! પરંતુ આ પોઝિશનમાં સુવાથી તમારા સાંધા એટલે કે ઘૂંટણને અસર કરે છે। તમારા પગ સીધા હોવા જોઈએ, નહીં કે વાળીને। જો તમે તો પણ આ પોઝિશન
આ સ્ટાઇલમાં સુવા માંગો છો તો તમે એક આસાન કામ કરી શકો છો કે જેથી ઘૂંટણ પર અસરવાળી વાત છે તેનાથી બચી શકો છો, અને તે છે ઓશીકું લગાવવું, જેથી તમારા ઘૂંટણ છે તેના પર ઓછો તણાવ પડે છે। સુવાની બાબતમાં સૌથી ખરાબ સ્ટાઇલ છે પેટ પર ઊંધું સુવું। ડોક્ટરોના હિસાબથી આનાથી ખરાબ સ્ટાઇલ બીજી કોઈ હોય જ ન શકે। તેનાથી તમે તમારા શરીરના ઘણા બધા મસલ્સ પર અજાણતા જ બળ લગાવી દો છો, એટલે આવી રીતે સુવાનું અવોઇડ કરો। આવી રીતે ન સુવું જોઈએ। ડાબી બાજુ સુઈને તમે ફિટસ પોઝિશનમાં સુઈ શકો છો અને પગની વચ્ચે ઓશીકું રાખીને। આ બધી જ રિસર્ચમાં એવું બહાર આવ્યું છે કે આ જ પોઝિશન તમારા માટે સૌથી બેસ્ટ છે। તેથી આ પોઝિશનમાં સુવો અને સવારે ઉઠીને ઝકાસ અનુભવ કરો। અને હા દોસ્તો, આમાંથી તમારી પ્રિય સ્ટાઇલ ABCDEFGH કઈ છે નીચે કોમેન્ટ જરૂર કરજો। વિડીયો સારો લાગે તો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો।